નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં હું છું આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. આજે ખંભાતની અંદર આવ્યા છે અને જે શ્રી ભાગ્યલક્ષ્મી જે મદ્રાસ હોટલ જે બહુ જૂનામાં જૂની છે, 70 વર્ષથી પણ વધારે જૂની છે, અને એ જગ્યાએ ઢોસો અને એક પિઝા ઢોસા જે પિઝા ઉત્તપમમાં કહેવામાં આવે છે એ ઢોસા આપણે ખાવા માટે જઈ રહ્યા છે. તો આજે એ લોકોનો ટેસ્ટ કેવો છે, શું બનાવે છે, એમની રેસીપી પણ આપણે શેર કરશું કે એ લોકો કેવી રીતના ઢોસો બનાવે છે. અને ખંભાતની અંદર તમે આવો ને ત્યારે જો કદાચ સાઉથ ઇન્ડિયન ખાવું હોય તો આપણે એવું કહેવામાં આવે છે કે બહાર નીકળો તો વધારે સાઉથ ઇન્ડિયન વધારે ખાતા હોય છે. શું આપણે એક એવું કહી શકાય કે હેલ્ધી ખોરાક કહી શકતા હોય છે. તો આજે આપણે એ ટેસ્ટ કરવા માટે પહોંચી ગયા છે જે ભાગ્યલક્ષ્મી જે ઢોસાવાળા, ત્યાં ઢોસો ખાવા માટે. ચાલો દોસ્તો, આપણે જે પહોંચી ગયા છે મદ્રાસ, જે ભાગ્યલક્ષ્મી મદ્રાસી ઢોસા. તો અને દોસ્તો અહીંયા આગળ જે ખાસ છે ત્યાં મસાલા ઢોસા વધારે વખણાય છે. પણ પછી મેં ઓનરને મેં જે તમારું નામ શું પહેલાં એ મારું નામ છે કમલેશ. ચાલો આપણે જે નામે છે એટલે વાંધો નથી. હવે કમલેશભાઈ, કે તમે પહેલાં કહો કે કેટલા વર્ષ જૂનું છે તમારું? હા, અમારા 70 વર્ષ થયા. અમારા 70 વર્ષ. 70. તો આ કેટલી પેઢી તમારે? ત્રીજી? ચોથી પેઢી જનરેશન રનિંગ છે સર. ચોથી પેઢી. આમ મૂળ તમારું ગામ કયું? અમે તમિલનાડુના છે. ત્યાંનું મોસ્ટ ટ્રેડિશનલ ફૂડ કહી શકાય કે તમારો ઢોસા નહીં? ઢોસા સાઉથ ઇન્ડિયન. સાઉથ ઇન્ડિયન, બરાબર. તો આપણે આગળ વધારે લોકો કયા ઢોસા ખાતા હોય છે? વધારે ફેમસ છે મસાલા ઢોસા, મસાલા ઢોસા, રોલ ઢોસા, પિઝા ઉત્તપમ, ઇડલી વડા, દહીં વડા. અમારા સાઉથ ઇન્ડિયન બધી વસ્તુ મળી જાય. બધી બીજું કંઈ નથી રાખતા ને? ખાલી ઓનલી સાઉથ ઇન્ડિયન. સાઉથ ઇન્ડિયન ફૂડ રાખીએ. ને સવારે સાંજે બે ટાઈમ? સવારે 8 વાગે સવારે ચાલુ થાય. 8 વાગે ચાલુ થઈ? સવારે 8 વાગે અને રાતના 10:30 નોન સ્ટોપ. 10:30 વાગે લઈ. વધારે લોકો અમે અહીં આવ્યા ને ખંભાતની અંદર તો ખાસ અમારા જે સબસ્ક્રાઈબર બધા કહેતા હતા કે તમે મદ્રાસ જે ભાગ્યલક્ષ્મી ઢોસાવાળાની ખાવા તો ખાસ જાજો. તો તમારું વધારે લોકો એમ શું વધારે ખાતા હોય છે? મસાલા ઢોસા. વધારે મસાલા ઢોસા ખાતા હોય છે. અને સવાર બ્રેકફાસ્ટમાં ઇડલી વડા, ઢોસા બધું ચાલે. બરાબર. અને આની પ્રાઇસ શું કહેવાય? એની પ્રાઇસ છે 90 રૂપીસ. આની 90 રૂપીસ. અને 130 રૂપીસ રોલ ઢોસા. ચીઝ રોલ ઢોસા. આ પિઝા ઉત્તપમ. અરે સરસ મજાનો તમે જોવો છો જે પિઝા ઢોસા, પિઝા ઉત્તપમમાં કહેવામાં આવે છે. આ પિઝા ટોપિક જ છે પણ બેઝ આખો અલગ છે. નીચે ઢોસાનો આવે, જે પિઝાનો બેઝ સેમ ટુ સેમ આવે એમાં. જે પિઝાનું આપણે જે સોસ ને બધું એમાં નાખવામાં આવે છે બધું ટોટલી આ પિઝા બેઝિક. ખાલી રોટલાની જગ્યાએ આપણે ઢોસો ઉત્તપમ આવે. શરીરને કોઈ નુકસાન થાય ના. દોસ્તો, જ્યાં પણ તમે જાઓ ને ઢોસા જે ફેમસ કેમ હોય ખબર? સાંભારના હિસાબે. મેન તો સાંભાર જ વસ્તુ છે. સાંભાર ચટણી જૈન અમારો. જૈન આવે? લસણ ડુંગળી એવું કઈ નથી? જૈન. તો એ બાકી એક નંબર બનાવ્યો છે ઢોસો. સાંભાર બહુ મસ્ત બનાવ્યો છે. ચોપરાની ચટણી તો નોર્મલ આવે છે, એમાં રાયથી વઘાર કરીને. પણ સૌથી બેસ્ટમાં બેસ્ટ છે ને લોકોને સાંભાર જોવો ખાલી. આ સાંભારમાં આપણે કઈ કઈ વસ્તુ આવતી હોય છે? આમાં નાખીએ કોરું, સરગવો નાખીએ, દૂધી નાખીએ, જે જૈનનું લગતું હતું એમાં નાખીએ. અને બીજા જે મસાલા તો આપણે ત્યાંથી જ મંગાવતા હશે? અમે પર ડે મસાલા બનાવીએ અહીં હાથ જ. અમારી મોનોપોલી છે. બરાબર. મેં કીધું ત્યાંથી નથી લઈ આવતા આપણે? કોઈ ચીઝ નહીં, અહીં મળી જાય બધા મસાલા આપણે જોતા હોય. એને ખાંડી નાખા બનાવવા પડતા હોય છે ને પર ડે ડ્રાઈંગ કરીએ અમે. હા, એને કેમ કરીએ મશીનમાં મિક્સરમાં વાટીએ અમે પર ડે. સ્ટોક નહીં કશો વસ્તુ કરવાનો. અને આને દાળને પકાવતા પણ બહુ અલગ કલાક દાળ બોઇલ કરી દઈએ છીએ. આ જ્યારે દાળ સાંભાર બનાવવાનો કુકરમાં બોઇલ કરી દઈએ અમે. વાર કેટલી લાગે બનતાને? લગભગ સાંભાર બનતા મિનિમમ 2 કલાક 2.5 કલાક. ધીમા તાપે પાકે તો જ સાંભાર એકદમ જાડો થાય. નકર તો ઓલો પાણી જેવો ઘણી જગ્યાએ સાંભાર હોય છે. મિનિમમ 2.5 કે 2 કલાક જોઈએ. 2 થી 2.5 કલાક તો જ આવી. નકર આ ટેસ્ટ ત્યારે જ આવે, કારણ કે અંદરથી જ્યારે એકદમ પાકતી હોય ને એ છે અમારું સાંભાર ચટણી. અને બીજું જે આપણે જે ચીઝ રોલ ઢોસા. તમે આનું શું કહેતા હોય છો? જરૂરથી અમને કહેજો. જેની અંદર બટાકાનો મસાલો નાખવામાં આવે છે અને ચીઝ હોય છે, ડુંગળી હોય છે, કેપ્સિકમ, કોબી, ઓનિયન અને બીજા એમના જે પોતાના જે સિક્રેટ મસાલા. અને એના તો ડાયરેક્ટ જ ખાવાની મજા આવશે. વાહ. પહેલા આપણે ઢોસામાં કયા બનાવતા? ઢોસામાં તો બહુ વેરાયટી બહુ છે અમારી જોડે. જ્યારે શરૂઆત કરી ત્યારે શરૂઆતમાં તો મસાલા ઢોસા એક જ આવે. અમે
અમે આવ્યા હતા હાથમાં વેન્ડિંગ હતું, અમારા હાથમાં આવ્યું, સક્ષમ થયા, બધું વેરાયટી બધી ચાલુ કરી. પછી ધીમે ધીમે લોકો પછી જે ટેસ્ટ પ્રમાણે બધાને ગામમાં એસી કોઈનું છે નહીં, બસ આપણે એસી કરીએ. રિનોવેશન કામકાજ ચાલુ છે અત્યારે એમાં, હા, પણ તમે આવશો ત્યારે તો કમ્પ્લીટલી થઈ જશે. અમે ખંભાતમાં સૌથી બેસ્ટ જે ઢોસા મળી રહ્યા છે, ફર્સ્ટ નંબર આપણા ઘણા મિત્રોએ કીધું હતું. મેન તો તમારો સાંભારના હિસાબે જ લોકો અહીં ખાવા આવે. સાંભાર લીધે સાંભાર મેઇન છે મોનોપોલી. જે વર્ષે પતા છે તો આ બધા ફોલો કરીએ છીએ. તો જ ચાલે ને, નકર 70 વર્ષે આ પેઢી ચાલવી એટલે નકર જરાક આ મારા અમને બતાવો, આ મારા મોટા ભાઈ મારા બધા આખા અહીંયા ફેમિલી બધા મેમ્બર સાથે જ બધા હોય. એક વસ્તુ મેં કાકા તમારી બહુ જોઈ ને તમારી, કે તમે પોતે ઓનર હોવા છતાંય તમે પોતે ગ્રાહકને સર્વિસ પૂરી પાડી રહ્યા છો. પહેલેથી સિસ્ટમ જ અમારી. હું જોઉં છું કે ડિશ પોતે તમે જાતે લઈને લોકોને પીરસો, નગર તો કોઈ અભિમાન નહીં. અમારા બધું કામ કરીએ અમે. બરાબર. જે અમારા જે સ્ટાફ મેમ્બર બી છે અમારા, અમારા ગરજુ જ રાખીએ બધાને. અમારા જે સ્ટાફ મેમ્બર છોકરા બધા કારીગર છે, લગભગ 10 વર્ષ 15 વર્ષ 20 વર્ષ જૂના જ છે અમારા બધા. દોસ્તો જ્યારે પણ તમે અહીં આવો ને એટલે પિઝા ઢોસા તો ખાસ મંગાવજો. પિઝા ઉત્તપમ જે પિઝા ઉત્તપમમાં કહેવામાં આવે છે, એકદમ બેસ્ટ જે બનાવ્યો છે. અને એ રીતે મસાલા ઢોસો પણ બહુ બેસ્ટ હોય છે. અને આજે પેપર ઢોસો કે જૈન માટે હોય, સ્પેશિયલ જૈન માટે ટોટલ. એટલે કોઈ બે ફિકર તમે સામાજિક કોઈ જૈન ગ્રાહક આવે તો બી જૈન થઈ શકે, એનો ધર્મ ભ્રષ્ટ ન થાય. 100%. ખંભાતમાં એ વસ્તુ મેં ખાસ જોઈ કે લસણ અને ડુંગળીનો ઉપયોગ બહુ ઓછો કરતા હોય છે, કરતા જ નથી. અમુક જગ્યાએ બેકરીમાં પણ નથી કરતા. નહીં કરતા. અને આ સ્પેશિયલ જે લાલ ચટણી, એ લસણની ચટણી સ્પેશિયલ જેને કદાચ તીખું ખાવું હોય, લસણવાળું ખાવું હોય, મરચાં લસણ, સૂકા મરચાં અને લસણ એ બંને પેસ્ટ બનાવીને બનાવીએ અમે. લસણ ચટણી બનાવીએ. એનો ટેસ્ટ મને આખો અલગ. વાહ. લસણની ચટણી બાકી એક નંબર છે, બહુ મસ્ત છે. બેસ્ટ. એ અમારી મોનોપોલી. એવું તમે ઘરમાં અહીં ઘરો તમે નહીં બને, ચટણી નહીં બને. હા, તો જ લોકો અહીં ખાવા આવતા હોય ને, કારણ કે પોતાની અલગ આગ વિચાર તો હોય છે. ચટણી, લાલ ચટણી, દહીં વડા બી છે અમારા. હા. એ મોનોપોલી. સાંભાર તો મસાલા પર ડે અમારું રોજ નવો જ બને. બરાબર. સ્ટોક બહુ કશું આવે નહીં, પર ડે નવો જ બનાવો. ખંભાતમાં જ્યારે પણ તમારે કદાચ આવવાનું થાય તો ચોક્કસથી જે ભાગ્યલક્ષ્મી, જે શ્રી ભાગ્યલક્ષ્મી જે મદ્રાસ છે, જે હોટલ છે, એ જગ્યાએ તો તમે બેસ્ટમાં બેસ્ટ જે સાઉથ ઇન્ડિયન મળી રહ્યું છે, ખાવા આવી જાયજો. અને એડ્રેસ કયું કહેવાય તમારું? સ્ટેશન રોડ. સ્ટેશન રોડ. સ્ટેશન રોડ ખંભાત. ગમે એને પૂછો તો ખબર જ હોય, કારણ કે તમારું બહુ કોઈને બી જૂનું. પૂછો તમે, પૂરા બહારમાં જાઓ તો ખંભાત ફરો તો બી કહેશો આપણે હોટલ નામ આવી મૂકી જશે આવીને તમને કે ના આવે. દેશ વિદેશમાં શું, ગુજરાતમાં શું, એ પૂછો આપણે કહેશા. મળશું પાછા આવી રીતના અનોખા વિડીયો, અનોખી દુનિયા, અનોખો સ્વાદ. ખંભાતમાં જો આવવાનો થાય તો ચોક્કસથી જે ઢોસાનો ટેસ્ટ કરવાનો, જે પિઝા ઉત્તપમનો ટેસ્ટ કરવાનો ન ભૂલતા ને. જય માતાજી, જય યુવા મોગલ. પેઢીને બહુ સારું લાગે. દોસ્તો આપણે તો જો અહીંયા ઢોસો ખાધો, હવે અહીંયાના છે. તમારું નામ શું સર? ધ્રુવીલભાઈ. તમારું દાદા? રાજેશભાઈ. આ ઢોસો જગ્યા કેવી છે? જગ્યા એકદમ સુપર છે. ખંભાતમાં હું તો કહું છું કે પૂરા આણંદ જિલ્લામાં આવી આવો ઢોસો નહીં ક્યાંય બી નહીં મળે. એવું આ રેટમાં ના મળે, આ રેટમાં ક્વોલિટીમાં ના મળે. સાચી વાત છે. સો બિલકુલ ઇન્ગ્રીડિયન્ટ્સ પ્યોર. પ્યોર અને ઇંગ્લિશ. વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ અવારનવાર. પાછું બહુ જૂના છે ને, લગભગ 60-70 વર્ષ જૂના છે એ લોકો. હું લગભગ નાનો હતો ત્યારથી અહીંયા ક્વોલિટી, ઇન્ગ્રીડિયન્ટ્સ અને રેટ બધું નોમિનલ, દરેકને પોસાય એવું. શું અને વાત. સન્ડે અને સેટરડે તો ફૂલ એવું છે. એકદમ. તમે ક્યારે વિડીયો જોયા છે આપણા? બધા વિડીયો હું તમારા જોઉં છું. તમારું પેલું ગાંઠિયાનું શાક હતું ને, હા, હા. એની રેસીપી બી મેં ઘણા ટ્રાય કરી. બહુ મસ્ત શાક હતું. લાઈવ ગાંઠિયાનું શાક. લાઈવ ગાંઠિયા હમણાં જ બનાવેલા.
થેન્ક યુ દોસ્તો. આપણા વિડીયો પણ જોયો છે ખંભાતમાં, સારું કે અમને પણ બહુ આનંદ થાય છે. બસ જોતા રહેજો. અને કદાચ 10માંથી આપવામાં આવે તો કેટલા આપશો અહીંયા? 10માંથી 1. તમે દાદા 10માંથી 8 આપી રહ્યા છે. પહોંચી જાજો.